આને માડી કરણી કરો સહાય જાહેર જગમાં માતું જોગણી માં પરગટ પીઠડાય સતુરાઈ થી સિતરેલ સાકળા ને માડી બારણે તે બેંધા બાર પણ એમાં અમારી ઉણપ હોઈ જાય અડી રંગ તો પુરુષે રવેજી ગોપીપતિ ગોલોકપતિ ગોપ ગોકુલાનંદ જીવન જશોદાનંદ કહે તને નમો રે કૃષ્ણ વજસન આજરોજ ગીર ઝંઝરિયા ગામ સરસ મજાનું એક શ્રદ્ધાનું ભાતું લઈ એક વિશ્વાસનું ભાતું લઈ આનંદ કરવા માટે આજ બધા કલાકારો મેળા છે. સમય તો આપણે બધા કલાકારોને દેવાનો હોય, કેમ કે આપ તો મને સાંભળેલો છે, પણ 10-15 મિનિટ અહીંથી દુહાસનની યાદી કરાવું, પછી છેલ્લે વાલાભાઈ ગઢવીને સાંભળી અને કસુંબીના રંગથી આપણે નોખા પડીએ. આમ તો ભગવાન નોખા ન પડવા દે, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ. સાહેબ એકવાર ધરતીમાં હમાઈ ગયા ને પછી મળવાના નથી. કદાચ આપણે એમ કહેવાય કે 12 ગામ ગયા હોય ને તો 10 દિવસ 15 દિવસ પછી મળી શકીએ, પણ એકવાર ધરતીમાં હમાઈ ગયા ને પછી મળવાના નથી. એટલે છેલ્લે કસુંબીના રંગથી નોખા પડશું. અને મારા ખાસ પરમ સ્નેહી મિત્ર જેને બહુ વાટ જોઈ મને કે સિરાક્ષી તારો વારો આવી જાય, ઓછી જાઓ. અમારે ગોહિલની ખાણથી કેડી બન્ના એ પણ આજના ડાયરામાં ઉપસ્થિત છે, તેમજ મૌલિકસિંહ, બધા મિત્રો અહીં અમારે વધાર્યા છે. પણ વળે નહીં દુનિયામાં કરે ગેંગ કે ફેફે, ઘણી શૃંગાર મર્દનો સજીલો તો મજા આવે યાર. અને મિત્રો કરો ને તોય મરદ માણા કરવો હો. હા, પછી નવા મંડળી એન્ડોવર ને ફોર્ચ્યુનર લવ ને ભડના દીકરા વહેણ ગોઠવાઈ જાય, એ કોઈ દી સંગ દ્વારકા ન ભોગે ભાઈ. અજીત છે પણ ઈ ત્રિભુવનદાસ ગૌરીશંકર વ્યાસ શું કે છે, ધરતીની દાસીને લડાવતા તો ભગત નરસિંહ હજાના સિયો ને હમાય ને સંપતા પામ્યો જ્યાં સુદામો આય વીર હમીરજી અને દયાનંદ જન્મ્યા સતી ને સંતનો છે વિસામો. આજ પણ યુભા છે અડીખમ પાળિયા અને બધા વાટ જોઈ જૂથની ગામ જાપે. એ મારે સુરદાતા અને વીર શક્તિ તણી કતે ઇતિહાસમાં જ્ઞાન કરણી. એ ભલી ભારતી ભૂમની વંદ તની આવડી તને ધન્ય હો ધન્ય હવ રાષ્ટ્ર ધરણી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. અને આ બધી કવિતા મર્દો માટે કવિ લખે છે. મુખે મોતીડા ઝરે અને હૈયે હંસલા હોય, બાકી બક બક તો બકરા કરે હાવજ મોનસ હોય ભાઈ. હા, એ આગળ પણ ઘણા બધા પાળિયાને લડાવતા કવિઓ લખ્યું છે. પણ શું કે છે, નવ દુર્ગા સમી ભેન તો નિપજતી અને પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. સાહેબ હારી ધરતી હોય ને તો હારા સોડવા થાય ને હારી જનેતા હોય ને તો હારા દીકરાને જન્મ દઈ શકે. શું કે છે કવિ, નવ દુર્ગા સમી ભેન તો નિપજતી અને પ્રબળ નવ હથા જ્યાં જોધ પાકે. આઈ અજબ તાકાત ના સ્વજ્યા કરવતે જમીની પીઠ કાપે. બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી જાય અને ઝૂંપડીમાં આડી વેટના દીવા થતા હો. ઝૂંપડીમાંથી અવાજ આવ્યો, કોના ઘોડાના ડાબા વાગે છે? તો કે હમીરજી ગોહિલ સોમનાથની સખાતે સડો થયો. પણ શું કહે છે કવિ, એ મારે સુરદાતારી અને વીર શક્તિ તણી કતે ઇતિહાસમાં જ્ઞાન કરણી. એ ધન્ય હો ધન્ય હવ રાષ્ટ્ર ધરણી ધન્ય હો ધન્ય ગુરુજાર ધરણી ધન્ય હો ધન્ય.
દુનિયામાં હે તો બહુ લાભાવિયા પણ જેના હાવજડા હેલણ પીએ એના નામ નાઈ નર દેના જય જય રામદેવજી મહારાજ મહારાજ રઘુનાથ કૃપાળા ને દીન દયાળા ને અયોધ્યા વાળા અવતારી રઘુનાથ કૃપાળા ને દીન દયાળા ને અયોધ્યા વાળા અવતારી મોઢન કી માળા બહુ પાળા તદન વિશાળા સુખકારી સાહેબ 12 જ્યોતિર્લિંગ માનું મોટામાં મોટું જ્યોતિર્લિંગ અને પ્રથમ જ્યોતિર્લિંગ હોય તો એ સોમનાથ મહાદેવનું છે એટલે મહાદેવને યાદ કરતા કવિ શું કહેશે ઉસ્તાદ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ નાગદની સંતાન મુગનુસ ગમતાન ગમ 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 આને ગમ ગમ ગમતા ઘુઘરું ગા ઢોલું કા ડમકા ને હોવજ હમકા ને ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું ગા ભાઈ ભાઈ ભલી વેંડારી કટારી લાગે હેદાણી કલાક ભાણા હંભારી કટારી માય હોવ તો રામ જતો હેમ ધારી ને સરી વંડારી છાત્રમાં અજબિયા માગે થારી દોધારી ઇનામ પટી અડી આંખ રાખી ધમ લાઠી કાટી બાર ધસડી સાતવા હૈ રાખવા ધરમ બબોલી રમતવા થંગ કંબલી છે ઘટી બાર હોલી રમી બાદ સારી ની સરી હરામ તબલા માણસા ધરા ધમકી સાપની ધણી ધમકી સાજી કોટે રઘુના સુકોળ ચમકે વાહન જાણે વીજળી ઝાલા ચલી બ્રહ્મ વાળા ભાઈ ઠાળા ગતિવાળા મોર ગતિવાળા પણ ઈ પઠાણના ગાને કોકે એમ કહેવાય કે શંકા અશંકાના ઝેર રેડેલા એટલે જેસાલાંગા નામનો સારણ છે વાલાભાઈ એ હાંડિયાના ત્રીજા પહાડા જેવીઓ કટારનો ઘા કરે પણ એ કેવી હતી જેસાલાંગા સારણની કટારી ઉસ્તાદ હા હીરા હીરા ભલી વંડારી કટારી લાગે દાણી કલાક ભાણ હંભારી કટારી માય હો એમ ભરી સરી વંડારી સગ મક હૈયા જવીએ મક થારે તો ધરી નામ પટિયટી આખ રાખી સમ ગટી ગટી બાર ધકડી સગ હૈયા રાખવા તરમ બબલી રમત ધંગ બબલી સ ગટી બાર હોલી
હર મહાદેવ મહાદેવ નામ નારી જાતિ કરી રણ સંતલે ધરણ માથે ધરીદાર આ રોહિત થી હર ભાઈ डाबला मानस तेरा दमन के साबती सणी समकी साजी को तेरा गुना तो बड़ा काट समके बहन जाने बिजली डाला बिछड़ी ब्रह्म बड़ा भाई खड़ा गति वाला मोर सड़ा सड़ी बजड़ा काला दोवर यमर सब दसियो तेरा भी मते उतरे तेरा जिंगरा मोरला मते बाहरी जानी छड़ी एक घर में रंग मने ने पार डाला मधो काले साले चढ़ण हलिया दे डुमने गणत के तो भूल डाल यदि पद वाला खूब वाला धड़ नच वाला धड़ पणी सपाकरामा દ્વારકાધીશ ને યાદ કરવો છે પણ કેવી રીતે કોળો દેવળ મંડાળ મૂળગીર મેરે સબ કોળો કોળો હે સમી ગોબી કોળો યાર कोलो है परम ये बुपावन समाव कोलो गिर धर नहीं कोलो एक ही गोपाल प्राण अपवानो गुण गावानो खौरावी ने खावानो गुण गावानो खौरावी ने खावानो घोड़े चढ़वानो मुझे सानो गौरावी ने गावानो પછી આપણે વાલાભાઈ ગઢવીને સાંભળવા છે ક્યારે કે સનાતન ધર્મ ના હારા કામ થાય ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય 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 બાપ લહેરાય બાપ ભગવો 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 હા ભાઈ હા ભાઈ હા સરકારી ગુજરાત ગાંડું કર્યું ભાઈ
દાદો સોહાય ઘૂંઘવતા દરિયાના મોજા અથડાય આવજની ભૂમિમાં હવને બરકાય ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય અયોધ્યા રાઘવનું મંદિર બંધાય ઉજળો આ નવલો ઇતિહાસ લખાય ધર્મની જીત હવે હાસી કહેવાય ભારતમાં જુઓ હવે ભગવો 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 કૃષ્ણ ને રાધાની કડી આગળથી યાદી કરાવી છે પણ ઈ પહેલા તમારો પ્રેમ એવો છે એટલે મને અહીંથી એક ગઝલ યાદ આવે કે ઉઘાડી આંખ મેં જોયું તો આંસુ હેત ના આવે છે ઉઘાડી આંખ મેં જોયું તો આંસુ હેત ના આવે છે હવે શું બોલવું વધારે યાર હવે તો સપના આપના આવે છે હા પ્રેમ છે યાર घायल तो यहाँ हर एक परिंदा है घायल तो यहाँ हर परिंदा है मगर फिर से उड़ सका ना वही जिंदा है यार हाँ અને અહીં તો મારે ઓળખાણ કઈ દેવાની ન હોય કેમ કે पहचान बताना हमारी आदत नहीं यार लोग हमें चेहरा देखकर ही पहचान लेते हैं કેમ કે અહીં તો બધે ઓળખીતા છે કેમ કે ગામ છે આ તો મારું ભાઈ વધારે સમય નથી લેવો પણ એ અહીંથી છેલ્લેમાં મોગલની યાદ કરવાથી પણ કેવી રીતે તું અંતરની વાત જાણે છે આઈ તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ हालाजी तारा झाड़े जा तारा हाथ वखाणो ये पटी तारा पग वखाणो हालाजी तारा हाथ वखाणो ये पटी तारा पग वखाणो क्या बात निराधार को देख दिएगा धारणा दुबल अनवसन सार वेद में करे नहीं चल हालाजी तारा झाड़े जा तारा हालाजी तारा हाथ वखाणो ये पटी तारा पग वखाणो
જાણા બસુડા બિનાક જાણે ઘટા આસમાન કેતા ફૂટા જમીના જાળા ફાળા તેગ વાલા ફાલે કાળા વેર જેગ પાડ વાળા રંગે ગાળા રંગ તાળા પૂર ઠોકડા ઉઠેડા વાહે વાદળાના નોર ફાડે ફાડે તારી બંધુકારી વેગરણ તું દેશનો ક્ષત્રિય જ્યારે હાથમાં તલવાર લઈ અને યુદ્ધમાં ઉતરે એની આરે 9 લાખ નોબલિયાના ખમકારા થતા હોય પણ ઈ કેવા ખમકારા ઉસ્તાદ હા ભાઈ હા તોડિયા મંદરા વાળા હાકલેથી બાગ છૂટા બાગ બોલી ગમડામાં થી હાક બાગ છૂટા થી ગમ જાણા બસુટા બિના જાણે છૂટા આસમાન કરતા ફૂટા તમે લાખ એને નથી કરવી કોઈની હાજી રે હે એને કરવો એક લાંગ ને રાજી રે અને અકબર તું સલામની આશા હે રાખતો હોય ના રાખજે બીજે રે એ હવે રાણો મારો રાણની રીતે રે બોલીએ રામદેવજી મહારાજ કી